તો આજે આપણે નથિંગ કંપની તરફથી આવતા પહેલા સ્માર્ટફોન નથિંગ ફોન 1 વિશે વાત કરીશું. સૌથી પહેલાં આપણે ડિસ્પ્લેની વાત કરીએ તો 6.55 ઇંચની FHD પ્લસ OLED HDR10+ 10 બીટ 120 હર્ટ્ઝની રિફ્રેશ રેટ સાથે 240 હર્ટ્ઝની ટચ સેમ્પલિંગ રેટ જોવા મળે છે અને 500 નિટ્સથી 1200 નિટ્સની પીક બ્રાઇટનેસ જોવા મળે છે. નથિંગ ફોનમાં સ્ટોક એન્ડ્રોઇડ 12 ઇન ડિસ્પ્લે ફિંગરપ્રિન્ટ સ્કેનર, જે સ્પીકર જોવા મળે છે અને 3 માઇક્રોફોન પણ જોવા મળે છે. પ્રોસેસરની વાત કરીએ તો સ્નેપડ્રેગન 778G પ્રોસેસર જોવા મળે છે, જે 6 નેનોમીટર બેઝ પ્રોસેસર છે, જેનું એન્ટ્યુટુ સ્કોર 6 લાખની આસપાસ જોવા મળે છે. રેમ અને સ્ટોરેજની વાત કરીએ તો 8GB રેમ 128GB સ્ટોરેજ અને 12GB રેમ 256GB સ્ટોરેજ જોવા મળે છે, જેમાં રેમ LPDDR5X રેમ છે અને સ્ટોરેજ UFS 3.1 છે. કેમેરાની વાત કરીએ તો 50 મેગાપિક્સલનો મેઇન કેમેરો, 50 મેગાપિક્સલનો અલ્ટ્રાવાઇડ વિથ માઇક્રો અને 16 મેગાપિક્સલની સેલ્ફી જોવા મળે છે. આ ફોનમાં આપણને 4500 mAhની બેટરી જોવા મળે છે અને તેની ચાર્જ કરવા માટે 33 વોલ્ટનું વાયર ચાર્જિંગ, 15 વોલ્ટનું વાયરલેસ ચાર્જિંગ અને 5 વોલ્ટનું રિવર્સ ચાર્જિંગનું સપોર્ટ જોવા મળે છે. કનેક્ટિવિટીની વાત કરીએ તો 5G જોવા મળે છે, જેમાં 12 બેન્ડ સપોર્ટ કરે છે, ડુઅલ 4G છે, Wi-Fi 6, Wi-Fi કોલિંગ અને બ્લૂટૂથ 5.2 જોવા મળે છે. આ ફોનની પ્રાઇસ 30,000 થી 35,000ની વચ્ચે ભારતીય બજારમાં જોવા મળશે.